હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા અને આજે આપણે માવા સિંગ પાક બનાવી રહ્યા છીએ. આ માવા સિંગ પાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એને તમે ઉપવાસ દરમિયાન એન્જોય કરી શકો છો કે પછી એમ જ એક સ્વીટ ડિશ તરીકે પણ ખાઈ શકો છો. માવા સિંગ પાક બનાવવા માટે બજારમાં જે તૈયાર શેકેલી સિંગ મળે છે તે 250 ગ્રામ જેટલી મેં લીધી છે અને મેં તેના ફોતરા રિમૂવ કરી દીધા છે. તમારે જો ઘરે કાચા સિંગદાણાને શેકી અને પછી ઉપયોગ કરવો હોય તો એ રીતે પણ તૈયાર કરી શકો છો. 250 ગ્રામ સિંગદાણા સાથે મેં લગભગ 150 ગ્રામ જેટલો દૂધનો મોળો માવો લીધો છે. અહીંયા 250 ગ્રામ સિંગદાણા અને 150 દૂધનો માવો એ બંનેનું વજન 400 ગ્રામ જેટલું થાય છે. તો એનાથી અડધી એટલે કે લગભગ 200 ગ્રામ જેટલી અહીંયા મેં ખાંડ લીધી છે. એટલે અહીંયા સિંગદાણા અને માવાનું જેટલું વજન હોય એનાથી અડધા વજનની તમારે ખાંડ લઈ લેવાની. સિંગદાણા થોડા પચવામાં ભારે હોય છે અને એનાથી ઘણીવાર વાયુ પણ થઈ જતું હોય છે. તો અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ નાખવાથી સિંગ પાકનું ડાયજેશન પણ ખૂબ જ સરસ થશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. અને માવા સિંગ પાકને ટેસ્ટ અને ફ્લેવર આપવા માટે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. હવે માવાને આપણે જ્યારે ચાસણીમાં શેકીએ ત્યારે બિલકુલ ગઠ્ઠા ના પડે અને સરસ રીતે સ્ટર થઈ જાય એટલે દૂધી છીણવાની છીણીથી મેં એને છીણી લીધો છે. અને ખાંડની આપણે ચાસણી બનાવવાની છે તો 200 ગ્રામ ખાંડની ચાસણી બનાવવા માટે અહીંયા લગભગ અડધો ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને ક્રશ કરી અને તેનો ફાઇન પાવડર બનાવી લઈએ. સિંગદાણા ક્રશ કરવા માટે અહીં મેં મિક્સરની મોટી જારનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે સિંગદાણાને એકદમ ફાઇન ક્રશ કરી લેવાના છે. એકદમ માવા જેવું જ એનું ટેક્સચર થઈ જાય એ રીતે આપણે ક્રશ કરીશું. હવે આપણે માવા સિંગ પાક બનાવી લઈએ. તો અહીં માવા સિંગ પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખાંડની ચાસણી તૈયાર કરીશું. અહીં મેં લગભગ 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. આટલી ખાંડથી માવા સિંગ પાક એકદમ સ્વીટ બનશે, પણ તમારે જો થોડો ઓછો ગળ્યો ખાવો હોય તો ખાંડનું પ્રમાણ અહીંયા તમે થોડુંક ઓછું પણ કરી શકો છો. માવા સિંગ પાક બનાવવા માટે અહીંયા આપણે 2 તારની ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. સ્પેચ્યુલાની મદદથી આ રીતે ચેક કરતા જવાનું. આપણી ચાસણી હજી નથી બની, હજી આપણે તેને 2 મિનિટ માટે થવા દઈએ. અહીં મેં 2 થી 3 મિનિટ માટે ચાસણીને થવા દીધી છે અને ખાંડ પૂરેપૂરી ઓગળી જાય પછી તરત જ આ રીતે બબલ્સ આવવા લાગે, ચાસણીમાં પરપોટા થાય એટલે એક બાઉલમાં આપણે ચાસણીના 2-3 ડ્રોપ્સ લઈ લઈએ. હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈએ અને આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો બાઉલમાં આપણે જે ચાસણીના ડ્રોપ્સ નાખ્યા હતા એ ઠંડા થઈ ગયા પછી બિલકુલ સ્પ્રેડ નથી થતા. તમે જોઈ રહ્યા છો કે હું હલાવું તો પણ સ્પ્રેડ નથી થતા. અને આ રીતે આંગળીની મદદથી પણ તમે તાર ચેક કરી શકો છો. તમે જોઈ રહ્યા છો કે તૂટ્યા વગરના 2 સળંગ તાર થાય એટલે હવે આપણી ચાસણી તૈયાર છે. હવે આ રીતે 2 તારની ચાસણી તૈયાર થઈ જાય પછી સૌથી પહેલાં તો આપણે માવાને ચાસણીમાં 2 થી 3 મિનિટ માટે સ્ટર કરીશું. અહીંયા માવાને આપણે અલગથી નથી શેકતા પણ ચાસણીમાં નાખીને જ માવાને શેકી લેવાનો છે. એટલે ગરમ ગરમ ચાસણીમાં આપણે માવો નાખીશું એટલે એકદમ ઓગળી જશે અને 2 થી 3 મિનિટ માટે માવાને સ્ટર કરશો ચાસણીમાં એટલે આ રીતે માવામાં પણ બબલ આવવા લાગશે, ફીણ થવા લાગશે. ત્રણેક મિનિટ માટે માવાને ચાસણીમાં શેકી લીધું છે અને હવે આપણે તેમાં સૂંઠ પાવડર મિક્સ કરી લઈએ. સૂંઠ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે માવા સિંગ પાકનો. અને સાથે જ ઇલાયચી પાવડર પણ એડ કરી દઈએ. બંનેને સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈએ. અને હવે માવા અને ચાસણીમાં સિંગ પાવડરને પણ એડ કરી દઈએ. હવે અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ મીડિયમ જ રાખીશું અને શીંગને માવા અને ચાસણીમાં સરસ રીતે પહેલાં તો મિક્સ કરી દઈએ. અને આ રીતે લમ્સ હોય એ બધા તોડી નાખવાના સ્પેચ્યુલાની મદદથી. અને માવા સિંગ પાકને હવે આપણે લગભગ 2 મિનિટ માટે સ્ટર કરીશું.
માવા શીંગ પાકનું સરસ બાઇન્ડિંગ થઈ જાય અને આપણને લાગે કે જામી જાય એવી કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે ત્યાં સુધી આપણે તેને સ્ટર કરવાનું છે. આપણે મોહનથાળ અને કોપરા પાક બનાવતા હોઈએ છીએ એ જ રીતે આ માવા શીંગ પાકને પણ તૈયાર કરવાનો છે. આ પણ ચાસણીમાંથી જ બનાવેલો છે, એટલે કોપરા પાક અને મોહનથાળને જેમ સેટ થવામાં 7-8 કલાક લાગે છે એ જ રીતે આ માવા શીંગ પાકને પણ તમારે 7થી 8 કલાક માટે સેટ થવા દેવા પડે છે. હવે આ રીતે એનું ટેક્સચર આવી જાય તો તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો. તો હવે આપણો માવા શીંગ પાક તૈયાર છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈએ જેથી માવા શીંગ પાક નીચે ચોંટે નહીં. તમને થશે કે આ તો રબડી જેવો થયો છે, પણ 7થી 8 કલાક માટે તમે એને સેટ થવા દેશો પછી એકદમ પરફેક્ટ બની જશે. શીંગ પાકમાંથી જેમ જેમ ચાસણી ઠંડી થતી જશે તેમ તેમ એનું સરસ રીતે બંધારણ થતું જશે અને ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે થાળીમાં સ્પ્રેડ કરી અને સરસ રીતે પાથરી દેવાનું છે. થાળીને આ રીતે ટેપ કરી દેશો તો પણ સરસ રીતે બેસી જશે. આ શીંગ પાક બનાવતી વખતે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે માવા શીંગ પાક બનાવો તો તેમાં માવા અને ચાસણીને ઠંડુ પડતા લગભગ 5થી 6 કલાક જેટલો સમય લાગતો હોય છે. એટલે આ રીતે થાળીમાં સેટ કર્યા પછી તમારે એને 6થી 7 કલાક માટે ડિમોલ્ડ નહીં કરવાનું. અને લગભગ કલાક પછી તમે જોઈ રહ્યા છો કે સરસ રીતે સેટ થઈ ગયો છે થાળીમાં. તો હવે આપણે તેનું માર્કિંગ કરી લઈએ. ગોળ અને શીંગ મિક્સ કરીને હંમેશા આપણે શીંગ પાક તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે ચાસણી બનાવી અને તેમાં માવો મિક્સ કરીને માવા શીંગ પાક બનાવશો તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે એને ઉપયોગ કરી શકો છો. તો પરફેક્ટ માવા શીંગ પાક બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે 2 તારની ચાસણી તૈયાર કરી લેવાની છે અને ચાસણી 2 તારની તૈયાર થઈ જાય પછી તેમાં 2 મિનિટ માટે માવાને સ્ટર કરી લો અને માવો સ્ટર થઈ જાય પછી તેમાં શીંગનો પાવડર મિક્સ કરી અને ફરી એને 2 થી 3 મિનિટ માટે શેકી લો. અને માવા શીંગ પાક જામી જાય એ કન્સિસ્ટન્સીમાં આવે એટલે થાળીમાં આ રીતે ઠાળી અને તેને લગભગ 6 થી 7 કલાક માટે સેટ થવા દો. ચાસણી બરોબર ઠંડી થઈ જાય એટલે માવા શીંગ પાક રેડી થઈ જશે. તો લગભગ 6 થી 7 કલાક પછી શીંગ પાક સરસ રીતે સેટ થઈ ગયો છે અને આપણે તેના પીસ કરી લઈએ. આ શીંગ પાક આપણે માવો નાખીને તૈયાર કર્યો છે એટલે લગભગ 5 થી 6 દિવસ માટે એ સારો રહે છે. એનાથી વધારે તમારે રાખવું હોય તો ફ્રીજમાં મૂકી દેવાનું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ માવા શીંગ પાક બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. તો શીંગ પાક ખૂબ જ સરસ બન્યો છે, એકદમ સોફ્ટ બન્યું છે. હું તમને તોડીને પણ બતાવી દઉં. જરૂરથી ટ્રાય કરજો. ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.